હેલો, આજે આપણે વાત કરીશું સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારમાં ત્રુટિ. લાસ્ટ લેક્ચરમાં આપણે નિરપેક્ષ, સાપેક્ષ અને પ્રતિશત ત્રુટિ વિશે ભણ્યા હતા, રાઈટ? હવે આપણે આજે વાત કરવાના છે ત્રુટિનું સંયોજન, એટલે કે સરવાળો, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારમાં ત્રુટિ, રાઈટ? હવે પહેલી વાત કરીએ સરવાળા બાદબાકી માટે. તો દરેકમાં આપણે બે ભૌતિક રાશિ વિચારીએ છીએ કે આપણે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર કરવો હોય તો ઓછામાં ઓછી બે ભૌતિક રાશિ જોઈએ, રાઈટ? તો આપણે કોઈ પણ થિયરી લખીએ, પહેલું વાક્ય તો સરખું જ આવશે કે ધારો કે કોઈ બે ભૌતિક રાશિ. હવે પહેલી રાશિ લઈ લઈએ એ, તો એનું માપ લખવું હોય તો આવું લખાશે એ પ્લસ ઓર માઇનસ એની ત્રુટિ ડેલ્ટા એ, રાઈટ? દાખલા વખતે તમને શીખવાડ્યું હતું કે સમયનું સાચું મૂલ્ય અને પ્લસ ઓર માઇનસ એની ત્રુટિ. તો ધારો કે કોઈ બે ભૌતિક રાશિ એ, તો એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ, અને બી, તો બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી છે, રાઈટ? તો આપણે બે ભૌતિક રાશિ ધારી લીધી કે એ અને બી. એનું મૂલ્ય ધાર્યું એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ, અને બીનું મૂલ્ય બી ઇઝ ઇક્વલ્સ ટુ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી, રાઈટ? હવે પહેલી વાત કરીએ આપણે સરવાળા માટે. તો હવે પહેલું વાક્ય તો જે મેં કીધું એમ દરેક માટે એક સરખો સરવાળો હોય, બાદબાકી કે ગુણાકાર હોય. કે ધારો કે કોઈ બે ભૌતિક રાશિ એ ઇઝ ઇક્વલ્સ ટુ એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ, અને બી ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી છે, રાઈટ? તો જ્યારે આપણે સરવાળો કરીએ આ બે ભૌતિક રાશિ, તો આપણને કોઈ ત્રીજી ભૌતિક રાશિ મળે જેને આપણે કહીએ ઝેડ, રાઈટ? તો બે ભૌતિક રાશિ એ અને બી નો સરવાળો કરતા મળતી રાશિ ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ છે, એવું આપણે ધારી લઈએ, રાઈટ? તો હવે બે ભૌતિક રાશિ એ અને બી નો સરવાળો કરીએ છીએ તો મળે છે શું? ઝેડ. તો આવું લખાય કે ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ એ પ્લસ બી, બે નો સરવાળો કર્યો અને મળ્યું ઝેડ. તો હવે ઝેડ નું મૂલ્ય શું હતું? તો ઝેડ નું મૂલ્ય છે ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઇઝ ઇક્વલ્સ ટુ, એનું મૂલ્ય શું હતું? તો એનું મૂલ્ય છે કૌંસમાં લખી એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ, પ્લસ બી ની વાત કરીએ તો બી નું મૂલ્ય શું છે? તો બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી. હવે આપણે કૌંસ છૂટો કરીએ તો શું થશે? તો એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા વત્તા અંદર લઈએ તો વત્તા બી. હવે વત્તા કોની જોડે ગુણાશે? વત્તા ઓછા, એટલે પહેલા વધતા ને પછી ઓછા, તો વધતા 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 ને વધતા ઓછા ઓછા ડેલ્ટા બી, રાઈટ? તો આપણે શું કર્યું? તો કૌંસની અંદર લઈ ગયા, તો પહેલું એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એસ ઇટ ઇઝ પ્લસ બી, અને આ પ્લસ ની અંદર ગુણીએ તો પહેલા પ્લસ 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 અને પ્લસ માઇનસ માઇનસ ડેલ્ટા. હવે જે ડેલ્ટા વાળા પદ છે એને સાથે લઈએ, અને જે એ બી વાળા પદ છે એને સાથે લઈએ, તો એ પ્લસ બી, રાઈટ? એ પ્લસ બી. ડેલ્ટા વાળો કયો પદ છે? તો ડેલ્ટા એ અને ડેલ્ટા બી, તો બી ની આગળ પ્લસ ઓર માઇનસ જ છે, તો પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી. હવે અહીંયા પ્લસ ઓર માઇનસ કોમન નીકળી જાય તો આવું લખાય એ પ્લસ બી ને આપણે કૌંસમાં લખીએ, અને અહીંથી પ્લસ ઓર માઇનસ કોમન તો શું રહેશે કૌંસમાં? ડેલ્ટા એ વત્તા ડેલ્ટા બી. ડાબી બાજુ શું છે? ઝેડ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા ઝેડ.
राइट હવે કમ્પેર કરો તો તો કમ્પેર કરીએ ત્યાંથી આપણને એ ખબર પડે કે z છે તો z બરાબર શું છે a plus b और प्लस और माइनस पचीनो स्टेप जो डेल्टा z અને અહીંયા છે પ્લસ ઓર માઈનસ પછી ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b તો આપણને ડેલ્ટા z શું મળે ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b તો આના પરથી શું લખાય માટે ડેલ્ટા z ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા a વત્તા ડેલ્ટા b રાઈટ તો આપણને ત્રુટી શું મળી તો ડેલ્ટા z ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b वाक्य શું લખાય તો વાક્ય યાદ રાખજો જે તમારે જાતે લખવાનું છે કે બે ભૌતિક રાશિનો સરવાળો કરતા કઈ ત્રુટિ મળે છે ડેલ્ટા સે જેને આપણે કઈ ત્રુટિ કહે નિરપેક્ષ ત્રુટિ તો મળતી પરિણામી નિરપેક્ષ ત્રુટિ એ ડેલ્ટા એ પ્લસ ઉ અને ડેલ્ટા બી તો દરેક રાશિની નિરપેક્ષ ત્રુટિ અને એમની વચ્ચે શું છે સરવાળો तो आखू वाक्य लख तो ध्यान बे भौतिक राशि सरवाळो करता मळती महत्तम परिणामी निरपेक्ष त्रुटि दरेक भौतिक राशि में मळती निरपेक्ष त्रुटि ना वच्चे वत्ता छे तो सरवाळा बराबर थाय छे राइट तो आज आपणे वात करी कोना माटे सरवाळा माटे फरी एक वात शुं करीए छे तो गमे ते त्रुटि होय सरवाळो बादबाकी गुणाकार के भागाकार पहेलो वाक्य सरखू के बे भौतिक राशि a इज इक्वल्स टू a प्लस ऑर माइनस डेल्टा a અને b इज इक्वल्स टू b प्लस ऑर माइनस डेल्टा b सरवाळानी વાત કરી તો બે ભૌતિક રાશિ a અને b નો સરવાળો કરતા મળતી રાશિ z इज इक्वल्स टू z प्लस ऑर माइनस डेल्टा z છે સરવાળો કરીએ છે તો શું થશે z इज इक्वल्स टू a प्लस b z નું મૂલ્ય તો z પ્લસ ઓર માઈનસ ડેલ્ટા z p નું a પ્લસ ઓર માઈનસ ડેલ્ટા a વચ્ચે વત્તા છે તો વત્તા b નું મૂલ્ય b પ્લસ ઓર માઈનસ ડેલ્ટા b પહેલું પદ એમનું એમ હવે પ્લસ ની અંદર લઈ જાવ તો પ્લસ b અને પ્લસ પ્લસ માઈનસ જોડું તો વત્તા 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 ઓછા ઓછા તો પ્લસ ઓર માઈનસ ડેલ્ટા b तो a वत्ता b as it is અને ડેલ્ટા વાળા પદ સાથે લાવો તો વત્તા ઓછા ડેલ્ટા a વત્તા ઓછા ડેલ્ટા b તો લેફ્ટ હેન્ડ સાઈડ z પ્લસ ઓર માઈનસ ડેલ્ટા z as it is તો અહીંયા a પ્લસ b અહીંથી પ્લસ ઓર માઈનસ કોમન લો તો શું થશે ડેલ્ટા a અને અહીંયા કા પ્લસ ઓર માઈનસ કોમન લઈ લીધા તો વચ્ચે પ્લસ ડેલ્ટા b તો કમ્પેર કરો તો z તો ખબર જ છે a પ્લસ b તો ડેલ્ટા z શું મળશે ડેલ્ટા a પ્લસ ડેલ્ટા b तो वाक्य શું તો બે ભૌતિક રાશિનો સરવાળો કરતા મળતી મહત્તમ પરિણામી નિરપેક્ષ ત્રુટિ દરેક ભૌતિક રાશિમાં મળતી નિરપેક્ષ ત્રુટિના સરવાળા બરાબર થાય છે તો આ વાત કરી આપણે સરવાળા માટે હવે વાત કરીએ બાદબાકી માટે बादबाकी माटे शुं तो वाक्य बे भौतिक राशि जोईशे एमनी बादबाकी करी तो पहेलो वाक्य बे भौतिक राशि a अने b नी बादबाकी करता मळती भौतिक राशि z इज इक्वल्स टू z प्लस और माइनस डेल्टा z छे ये જ વાક્ય ફરી લખ્યું હવે બાદબાકી કરીએ છે તો અહીંયા સરવાળો હતો તો z इज इक्वल्स टू a प्लस b હવે બાદબાકી છે તો શું થશે તો અહીંયા આપણે લખી શકીએ z इज इक्वल्स टू a माइनस b રાઈટ तो હવે z નું મૂલ્ય લખીએ તો z નું મૂલ્ય z પ્લસ ઓર માઈનસ ડેલ્ટા z કૌંસમાં a નું મૂલ્ય તો a પ્લસ ઓર માઈનસ ડેલ્ટા a માઈનસ b નું મૂલ્ય તો b પ્લસ ઓર માઈનસ ડેલ્ટા b રાઈટ હવે જેમ આપણે અહીંયા પ્લસ ની અંદર લઈ જતા હતા એમ હવે અહીંયા કોને કૌંસમાં લઈ જઈશું માઈનસ तो डाबी बाजू तो z प्लस और माइनस डेल्टा z as it is जमणी बाजू तो a प्लस और माइनस डेल्टा a
माइनस ने अंदर हूँ होता है कहीं ना थी तो प्लस हो से तो माइनस प्लस माइनस बी अबे ध्यान से जो जो माइनस ने कौन ही जोड़े घुमाने से प्लस माइनस है तो पहला प्लस है तो जो माइनस प्लस तो माइनस अने ये पची माइनस माइनस प्लस डेल्टा बी फरी एक बार जो ए नु मूल्य ए प्लस और माइनस डेल्टा है माइनस बी नु मूल्य बी प्लस और माइनस डेल्टा है ए प्लस और माइनस डेल्टा है एज इट इज अहीं थी माइनस अंदर ले जाओ तो माइनस बी अब आ माइनस ने प्लस माइनस साथे गुणो तो माइनस प्लस माइनस अने पछी माइनस माइनस प्लस डेल्टा बी राइट और डेल्टा वाला पद साथे जाएंगे तो अहीं आगळ पहेलुं तो a माइनस b तो एज इट इज लखा से जा पड़े थी और डेल्टा वालो तो प्लस और माइनस डेल्टा है अने पची छे माइनस प्लस डेल्टा b राइट चलो लेफ्ट हैंड साइड तो एज इट इज z प्लस और माइनस डेल्टा z इज इक्वल्स टू a माइनस b હવે ધારો કે હું અહીંયા પ્લસ ઓર માઇનસ કોમન લઈ લઈએ તો પ્લસ ઓર માઇનસ કોમન રાઈટ તો શું થશે જુઓ ધ્યાનથી તો અહીંયા ડેલ્ટા એ એઝ ઇટ ઇઝ જ રહેશે રાઈટ અને અહીંયા આગળ લખવું હોય તો શું થશે તો પ્લસ ઓર માઇનસ કોમન છે તો અહીંયા આગળ આપણે પ્લસ ઓર માઇનસ ને કોમન લઈ શકતા નથી રાઈટ તો આપણે શું કરી શકીએ તો આને એઝ ઇટ ઇઝ લખીએ એઝ ઇટ ઇઝ એટલે કઈ રીતના તો આ ડેલ્ટા એ ને આપણે એઝ ઇટ ઇઝ લખીએ એટલે કે ડેલ્ટા એ માઇનસ પ્લસ ડેલ્ટા બી કેમ કારણ કે અહીંયા પ્લસ ઓર માઇનસ કોમન નીકળે એમ નથી तो अगर कंपेयर करिए तो जुओ तो z ની વેલ્યુ શું થશે a માઇનસ b તો આ જે પ્લસ ઓર માઇનસ ડેલ્ટા z છે એની કિંમત શું થશે તો ડેલ્ટા a પ્લસ ઓર માઇનસ ડેલ્ટા a માઇનસ પ્લસ ડેલ્ટા b તો કમ્પેર કરીએ તો આવું થાય પ્લસ ઓર માઇનસ ડેલ્ટા z ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ઓર માઇનસ ડેલ્ટા a માઇનસ પ્લસ ડેલ્ટા b રાઈટ તો જુઓ તો ટોટલ चार परिस्थिति थाय केम तो जो डेल्टा ए प्लस पछी डेल्टा ए माइनस डेल्टा बी प्लस तो आनी आपणे शक्य किंमतो शोधीए तो अहींया आगळ एवुं कहूं के डेल्टा झेड बराबर हूँ पहला आ डेल्टा ए प्लस लो तो आवुं थशे प्लस डेल्टा ए पछी पहला माइनस छे तो माइनस डेल्टा बी એજ રીતના બીજી ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ પ્લસ ડેલ્ટા એ લઈએ તો નીચે જુઓ તો શું છે પ્લસ ડેલ્ટા બી એજ રીતના ત્રીજી કિંમત લખ્યો તો ડેલ્ટા ઝેડ હવે ડેલ્ટા એ બે વાર પ્લસ લીધો હવે માઇનસ લે તો માઇનસ ડેલ્ટા એ ઉપર માઇનસ ડેલ્ટા બી છે હવે પ્લસ લઈએ તો ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી तो टोटल चार परिस्थिति शक्य बने फरी एक बार जो शू कर z इज इक्वल्स टू a माइनस b z की कीमत लखी z प्लस और माइनस डेल्टा z a की कीमत a प्लस और माइनस डेल्टा है माइनस b की कीमत b प्लस और माइनस डेल्टा b पहलो पद a प्लस और माइनस डेल्टा a एज इट इज माइनस अंदर ले जाओ तो माइनस b હવે માઇનસ પ્લસ માઇનસ અને માઇનસ માઇનસ પ્લસ તો માઇનસ પ્લસ ડેલ્ટા બી એ પછી ડેલ્ટા વાળા પદ સાથે લખીએ તો એ માઇનસ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા એ માઇનસ પ્લસ ડેલ્ટા બી હવે અહીંયા આપણે પ્લસ ઓર માઇનસ કોમન કાઢ્યો હતો અહીંયા કાઢવાનો ટ્રાય કરીએ તો પ્લસ ઓર માઇનસ કોમન તો ડેલ્ટા એ થઈ જાય પણ પછી આપણે કોમન કાઢી શકતા નથી રાઈટ તો શું કરીએ છીએ तो z प्लस और माइनस डेल्टा z इज इक्वल्स टू a माइनस b एज इट इज ये पछीनो पद पण એમ જ લખ્યું કે प्लस और माइनस डेल्टा a माइनस प्लस डेल्टा b તો કમ્પેર કરીએ તો z ની કિંમત છે a માઇનસ b તો प्लस और माइनस डेल्टा z શું થાય તો प्लस और माइनस डेल्टा a माइनस प्लस डेल्टा b હવે જો આપણે આ પદ જોઈએ તો આ પદમાં આપણને ટોટલ ચાર શક્યતાઓ મળે કઈ રીતના
तो जो डेल्टा ए पहला प्लस लो पची माइनस लो, एज रीतना डेल्टा बी पहला माइनस लो पची प्लस लो, तो पहली कीमत शू मळे डेल्टा झेड इज इक्वल्स टू प्लस डेल्टा ए माइनस डेल्टा बी। હવે ડેલ્ટા બી માઇનસ લીધો, હવે પ્લસ લઈએ તો પ્લસ ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી, હવે ડેલ્ટા એ માઇનસ લઈએ તો ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા એ માઇનસ ડેલ્ટા બી, અને છેલ્લી ડેલ્ટા ઝેડ ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ્ટા એ પ્લસ ડેલ્ટા બી। હવે આપણે કઈ ત્રુટીની વાત કરવાની છે? તો મહત્તમ પરિણામી નિરપેક્ષ ત્રુટી। तो आम महत्तम त्रुटि क्यारे मळे? तो ज्यारे सरवाळो करीए त्यारे महत्तम त्रुटि मळे। तो अहींया पण समीकरण शुं थशे? डेल्टा झेड इज इक्वल्स टू डेल्टा ए वत्ता डेल्टा बी। केम? तो ज्यारे आपणे त्रुटिनी वात करीए त्यारे त्रुटि केवी होवी जोईए? महत्तम, राइट। तो अहींया पण वाक्य शुं? तो बे भौतिक राशिनी बादबाकी करता मल्टी महत्तम परिणामी निरपेक्ष त्रुटि, दरेक भौतिक राशि में मल्टी निरपेक्ष त्रुटि ना सरवाड़ा बराबर थाय छे। इतने के जो आपने सरवाड़ा नी बात करिए के बाद बाकी माटे नी बात करिए, बेव माटे आंसर तो केवो आवे छे? महत्तम त्रुटि नो एक सरखो छे। तो आपने आवो पण कही सकिए કે બે ભૌતિક રાશિનો સરવાળો કે બાદબાકી કરતા મળતી મહત્તમ પરિણામી નિરપેક્ષ ત્રુટિ, દરેક ભૌતિક રાશિમાં મળતી નિરપેક્ષ ત્રુટિના સરવાળા બરાબર થાય છે, રાઈટ। તો આપણે અહીંયા લખી પણ શકીએ વિધાન શું? તો ધ્યાનથી જોજો, અહીંયા બે ભૌતિક રાશિનો सरवाड़ो के बाद बाकी करता मलती महत्तम परिणामी निरपेक्ष त्रुटि दरेक भौतिक राशि में मलती निरपेक्ष त्रुटि ना सरवाड़ा बराबर थाय छे, राइट। तो बे भौतिक राशिनो तमे सरवाड़ो करो के बादबाकी करो, मळती महत्तम परिणामी निरपेक्ष त्रुटि दरेक भौतिक राशि में मळती निरपेक्ष त्रुटि ना सरवाड़ा बराबर ज थाय छे, राइट। તો આ વાત શેના માટે કરી આપણે? તો ત્રુટીનો સરવાળો અને બાદબાકી માટે, રાઈટ। હવે આના જુદા જુદા આપણે એક્ઝામ્પલ પણ જોઈ શકીએ, રાઈટ। કે ધારો કે હું તમને એ આપી દઉં, આવું કંઈક છે કે એ ઇઝ ઇક્વલ્સ ટુ 10 પ્લસ ઓર માઇનસ 5 કોઈ સમય છે, અને બીનું મૂલ્ય આપી દઉં 10 પ્લસ ઓર માઇનસ 10 સેકન્ડ, તો આ બેનો સરવાળો કરો તો મળતી ત્રુટિ કેટલી? તો સરવાળો કઈ રીતના થાય? તો z is equals to a plus b છે, એટલે આ સરખાવતા આ a થયો, આ ડેલ્ટા એ થયો, અને b is equals to 10 plus or minus 10 એટલે આ b અને આ ડેલ્ટા b। તો આપણે મહત્તમ પરિણામી નિરપેક્ષ ત્રુટિ લખ્યો, તો z is equals to a plus b એટલે આ 10 વત્તા 10 એટલે ટોટલ 20 plus or minus નિરપેક્ષ ત્રુટિનો સરવાળો, કેમ? જો ડેલ્ટા એ વત્તા ડેલ્ટા બી, ડેલ્ટા એ 5 ડેલ્ટા બી 10, તો ટોટલ કેટલી થશે? 15, રાઈટ। હજી એક ઉદાહરણ જોઈએ, ચલો સપોઝ હું તમને એ આપી દઉં 1 વત્તા ઓછા 0.1, અને બી છે 2 પ્લસ ઓર માઇનસ 0.1, તો આ બેનો સરવાળો કરો તો જુઓ, તો a is equals to શું હતું? a plus or minus delta a, એટલે a થશે 1 અને delta a 0.1, b is equals to b plus or minus delta b, તો b કેટલા? 2 અને delta b 0.1, તો સરવાળો કરો તો શું થાય? z is equals to 1 વત્તા 2 3 plus or minus 0.1 વત્તા 0.1 તો 0.2, રાઈટ। તો આ આપણે શેના માટેની વાત કરી?
सरवाड़ा माटे नी बात करी, राइट। बाद बाकी हुए तो शू, तो बाद बाकी हुए तो आपने शू करवानू, तो z is equals to a minus b छे, એટલે a માંથી b બાદ થાય, એટલે સપોઝ આ જ હોય a is equals to 10 plus or minus 5 અને b 10 plus or minus 10, આનો સરવાળો આ રીતના થતો, બાદબાકી કે તો શું થાય, તો બાદબાકી માં a minus b, તો 10 ઓછા 10 તો 0 થઈ જશે, રાઈટ। તો આ જે આપણે કર્યું તે શું હતું, સરવાળો। इस रीतना जो बाधा की करी हुए तो शू थाय, तो बाधा की हो तो अहीं आ z is equals to a minus b, तो a એટલે 10, b એટલે 10, તો આન્સર શું થયો 0 plus or minus ત્રુટી, તો ત્રુટી લખ્યો તો બાધા કી હોય તો ત્રુટી નો તો શું થશે સરવાળો જ, કેમ, કારણ કે જુઓ મહત્તમ પરિણામી નિરપેક્ષ ત્રુટિ દરેક ભૌતિક રાશિમાં મળતી નિરપેક્ષ ત્રુટિના સરવાળા બરાબર, એટલે બાદબાકી કરો તો z is equals to a minus b, એટલે 10 ઓછા 10 થશે એટલે 0 થાય, પણ ત્રુટિમાં તો 5 વત્તા 10 કેટલા થાય 15 થશે, રાઈટ। એટલે ત્રુટિમાં તો સરવાળો હોય કે બાદબાકી, ત્રુટી માટે તો શું થશે સરવાળો જ, કેમ, કારણ કે અહીંયા જુઓ ડેલ્ટા z is equals to ડેલ્ટા a વત્તા ડેલ્ટા b, અને બાદબાકી હોય તો ડેલ્ટા z is equals to ડેલ્ટા a વત્તા ડેલ્ટા b જ આવે, રાઈટ। તો આજે આપણે વાત કરી ત્રુટીના સરવાળા અને બાદબાકી વિશે, નેક્સ્ટ લેક્ચરમાં આપણે વાત કરીશું ગુણાકાર કે ભાગાકાર વિશે, ઓકે, થેન્ક યુ।